તો વાત કરીશું અબાઉટ ધ સ્કેચ મિડનાઇટ વિથ મેનકા ધ કોમેડી ફેક્ટરીની ચેનલ પર અમે કોલેબોરેશન કર્યું હતું વિથ ધ કોકોનટ મોશન પિક્ચર્સ રશ્મિ મજેઠિયાની બર્થડે પાર્ટી હતી એકચ્યુઅલી અને થોડા દિવસ પહેલા જ એવું સજેશન આવ્યું કે ભાઈ સક્સેસ પાર્ટી આપણે રાખી દઈએ મિડનાઇટ વિથ મેનકાની એટલે એકચ્યુઅલી તમે જે વિડીયોના અંદર જે આખો સેટ જોવો છો એ અમે બનાવેલો તો એ કોઈ બીજાની પાર્ટી હતી એકચ્યુઅલી અને રશ્મિ મજેઠિયા જે પ્રોડ્યુસર છે એમની બર્થડે પાર્ટી હતી જેમાં સ્ટેજ પર દલેર મહેંદી હતા અને અમે પાછળ શૂટ કરી રહ્યા હતા એટલે બહુ જબરજસ્ત હતો સીન દલેર મહેંદી છે ને રિહર્સલ કરી રહ્યા હતા અને વચ્ચે વચ્ચે જયારે બી આમ પોઝ દેતા હતા ને ત્યારે ફટાફટ એક સીન લઈ લેતા હતા આખો સ્કેચ અમે માત્ર 3 કલાકની અંદર શૂટ કર્યો છે અને કઈ રીતે કર્યો છે રાત્રે જે દિવસે બેસીને દીપે ને કરણ ને મેં અમે બધા ખૂબ જેમ કર્યું અને જેમ એટલું સરસ થયું કે પછી અમને બહુ મજા આવી અને પછી અમે લોકોએ સ્ક્રિપ્ટ મોકલી દીધી મનનભાઈને મનનભાઈને બી ગમી પેલા લોકોને બી ગમી અને એમાં જે કાસ્ટ હતી મલારભાઈ હાર્દિકભાઈ ઈશા વિનીતાબેન અને મનનભાઈ અને બધાએ બહુ જોરદાર કર્યું એક્ટર સારા હતા સૌથી બેસ્ટ પાર્ટી હતો કે કારણ કે છે ને મોટા ભાગના કોમેડી ફેક્ટરીના મેમ્બર્સ મારા વગર પિક્ચર જોવા જાય છે અને મને બહુ ગુસ્સો આવી ગયો તો દીપે પ્રેશરમાં એને ટિકિટ અલ્પનાની બુક કરી દીધેલી જોકે મેં જેને કીધેલું કે આ વખતે રજનીની મૂવી છે તો આમ થોડું સિંગલ સ્ક્રીન થિયેટરનું ફિલિંગ લઈ કારણ કે મલ્ટીપ્લેક્સમાં યાર એટલી મજા નથી આવતી એમ સોફિસ્ટિકેટેડ ઓડિયન્સ હોય થોડી આમ ચીસા ચીસ થાય તો વધારે મજા આવે ને યાર અને પોપકોર્ન બહુ સસ્તા મળતા હતા ભૂંગળા ભૂંગળા ડોટ અને ઘણા બધા લોકો અમને ત્યાં જોઈ ગયા હતા દીપ સાથે બહુ ઇન્ટરેસ્ટિંગ હતું હું ઇન્ટરવલમાં પેલું પોપકોર્ન એટલે ભૂંગળા ને લેવા માટે ગયેલો ને તો ત્યાં આગળ એક ભાઈ આવ્યા મને તો પેલા દીપ હોય છે ને ના કોણ દીપ હોય દીયો જોઈ ગયા તો ઇન્ટરવલ પછી મૂવી ચાલુ થવાની હતી ત્યારે બધા પાછળ થી કટકો પર જ પિન ચોટેલી છે પ્રતાપનગર બાજુ પણ જે રજનીના પાછળનો થોટ પ્રોસેસ હતો કારણ કે એ વખતે મારું ટ્રાવેલિંગ પણ બહુ ચાલી રહ્યું હતું તો એક જ સવાર મળેલી જેમાં અમે 2-3 કલાકમાં બધા સ્કેચીસ બધા ગેગ્સ શૂટ કરી નાખ્યા એમાંથી એક કે બે ગેગ આપણે ફરતા દાંડીઓનો આપણે ગેગ કટ નાખેલો બધા પણ હા એના પાછળ મેં અને ઓમ ભટ્ટે ઘણું જેમિંગ કરેલું અને એના ઉપરથી એ બધી ગેગ્સ 1 બાય 1 આવેલી ઘણા લોકો એક વસ્તુ સારી રીતે પકડી લીધેલી કે થોડા સમય પહેલા મારી ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર મેં એક વિડીયો નાખેલો જેમાં 2 ગુજરાતીઓ 2 બાજુથી એક ગાડીને ધક્કો મારે છે અને એ મેં ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર મોકલ્યું એના ઉપરથી જ મને પેલો ટ્રક વાળો ગેગ સૂઝેલો એટલે ગુડ જોબ ગાઈઝ આઈ રિયલી એપ્રિશિએટ ધીસ ખાસ કરીને એવા લોકો જે અમારું દરેક કામને ફોલો કરે છે અને મારા માટે ગુજ્જુ રજની આ તમને પણ નથી ખબર ગુજ્જુ રજની મારા માટે ઇન્સ્પિરેશન છે મોન્ટુ અચોરીયા જે મારી સાથે રેડિયો મિર્ચીમાં કામ કરતો હતો અને જેટલા પણ રજનીકાંતના ગેગ્સ હતા તો એ જ એનું વોઇસ ઓવર આપતો હતો અને અતિક ખાન કરીને અત્યારે રેડિયો સિટીમાં છે એઝ પ્રોગ્રામિંગ હેડ એ બધા ગેગ્સ લખતો હતો તો રેડિયોમાં એટલું ફની સાઉન્ડ કરતો હતો અને દર વખતે જે પેલી લાફ છે ને એ મોન્ટુથી હું શીખ્યો છું બધા જ ગુજરાતીઓએ વખાણ એવું સાંભળ્યું કન્ઝ્યુમ કર્યું રિપીટ મોડ પર સાંભળ્યું આ થોટ પ્રોસેસને ઓબ્વિયસલી આગળ લઈ ગયા આરીઝ કારણ કે આઈ ટ્રસ્ટ આરીઝ ઓન એનીથિંગ વિચ ઇઝ મ્યુઝિકલ અને પછી આરીઝે જે આખું બેસાડ્યું છે કોજસ કો ભી ક્રેડિટ જાતા હૈ કે ગરબે મેં જો ટાઈમિંગ હૈ ઓર કોન સા બોલીવુડ કે સાથ કોન સા ગાના જાયેગા ઉસમે ઓજસ કા કાફી કોન્ટ્રીબ્યુશન રહા હૈ બટ ધ ઓડિયો વર્ઝન વિચ વી સ્પેશિયલી મેડ ઓન પબ્લિક ડિમાન્ડ ધેટ વોઝ I got a great support from Akash Parmar, who is one of my good friends aur jo jinhone music banaya hai ye garba shuffle ke naye audio ke liye so thank you so much for loving the work by the way it was a great task to ask the comedians to act like a singer and you know asking them to perform in the studio because jo live version aapne dekha usme to kafi besure sur bhi humne to aise hi maar diye maine khud ne mare બટ સ્ટુડિયો મેં જબ જાતે હો તો એક એક વોઇસ એકદમ ક્લિયરલી સુનાઈ દેતા હૈ એન્ડ પ્લસ આ જગ્યા જે જગ્યા છે જ્યાં શૂટ થયેલું દેટ ઇઝ હાઈ હેટ્સ કરીને છે બહુ સારી રીતે શૂટ થયેલું ત્યાં આગળ એમનું આખું ક્રૂ બહુ સારું સપોર્ટિવ છે
અને અમે શૂટ કરી રહ્યા છે, બહાર કોઈને ખબર ભી નથી કે કોમેડી ફેક્ટરી આવી છે અને શૂટ ચાલી રહ્યું છે ફતેગંજ એરિયામાં. ઇફ યુ નોટ પેડ ધેટ મચ અટેન્શન, ધેર ઇઝ અ સ્ટ્રિંગ ઓફ થોટ પહેલાથી છેલ્લા ગીત સુધી, તો તમે જોશો તો એ સાંભળશો તમને ખ્યાલ. ધ લિરિક્સ દે કોમ્પ્લિમેન્ટ ઈચ અધર એન્ડ ઇટ હેઝ અ બ્યુટીફુલ ટ્રાન્ઝિશન્સ. ધ બેસ્ટ પાર્ટ અબાઉટ ગરબા શફલ વોઝ ધેટ ઇટ વોઝ ઓલવેઝ ન્યુ, કારણ કે મારું એમાં ઇમ્પ્રોવાઇઝેશન હોય છે અને દર વખતે હું એક નવો પોઈન્ટ લઈને આવું છું. જેવી રીતે 35 ઇંચની સપાટી હતી એ કોઈને ખબર નથી, 35 ઇંચની સપાટી એક એક દિવસ આવેલો અને એક જ દિવસ આવેલો અને એ રેકોર્ડિંગમાં આવી ગયેલું. Even in the recording session, Manan didn't come prepared with the dialogues or anything. He just, मैं बोला मैं आऊँगा, देख लूँगा जो feel आएगा वो बोल दूँगा. So he improvised actually all the parts in the audio. You, the reggaeton. Reggaeton, yeah. Yeah. Man. अने मारी तो गावानी आला देखली खराब से कि Aariz literally studio ना पहला मारो रियाज करा उड़ाया तू त्याग गड़ी. चलो warm up time. Manan Desai का. રેગ્યુલરલી પરફોર્મ કરીએ છીએ, હું અજસ અને ચિરાયો અને ઘણા બધા શોઝ માં Aariz અને દીપ પણ આવીને પરફોર્મ કરી રહ્યા છે. કોમેડી ફેક્ટરી ની આખી ટીમ પણ પરફોર્મ કરે છે છેલ્લા 2 વર્ષથી. પણ આ વખતે અમે ડિસાઈડ કરેલું કે બીકોઝ વી આર કલેક્ટિવ તો અમે બધા જ એક સાથે વિડીયોઝ કરીશું 1x1, અને એટલા જ માટે તમને જોવા મળ્યું અદ્ભુત સ્ટેન્ડ અપ કોમેડીની માલા. તો પહેલા શરૂ કરીશું આપણે ચિરવના વિડીયોથી જે છે બાગબાન એન્ડ મી. બે ભાષામાં રિલીઝ કરેલો એ વિડીયો. સો પહેલાં ગુજરાતી ગયો અને ગુજરાતી અને હિન્દી બંને જુદા જુદા દિશામાં વાયરલ થયા. ગુજરાતી તો અલગ લેવલ વાયરલ થઈ ગયું, લાઈક ફરતા ફરતા મારા પોતાના જ ફેમિલી ગ્રુપમાં આવી ગયેલો. વોટ્સએપ પર બહુ વાયરલ થયેલો. નામ નહોતું લખ્યું કે આ આર્ટિસ્ટ કોણ છે, મિમિક્રી આર્ટિસ્ટ. હા, કે અમિતાભની જોરદાર મિમિક્રી કરનાર આ યુવકનો વિડીયો તમે જોવો ને હાસ્ય મારે. હા, મિમિક્રી. અને હજુ એક પોઈન્ટ હતો ચિરવના વિડીયો પર કે આ જસપ્રીત સિંહની કોપી છે. આ કોપી નથી, આ થોટ સેમ છે. એ લોકો એમ 30-20 સેકન્ડ નહીં બોલ્યા હોય, મારો 6.5 મિનિટ નો બીટ છે. લગ્ન માં છે તો છોકરાને ડાન્સ કરવું નથી ગમતું ને છોકરીને ગમે છે, એ પણ એક ટોપિક છે, બરાબર છે. કીકી ચેલેન્જ નો વિડીયો જે Aariz સૈયદે રિલીઝ કર્યો હતો ધનતેરસના દિવસે. કુછ જ્યાદા થોટ નહીં થા, બસ મુજે લગા કે ન્યૂઝ જીતની ભી મેને દેખી થી ઓનલાઈન બહોત સ્ટુપિડ લગી મુજે, તો મેં કુછ તો બાત કરની પડેગી ઉસ પે, લોગો કો દિખાના ચાહીએ કે કિતના સ્ટુપિડ લગ રહા હૈ અગર મેરે પર્સપેક્ટિવ સે દેખો. બહોત જ્યાદા કુછ જ્યાદા હી અલગ લેવલ થા. ચિરાયો ને કાફી હેલ્પ કિયા મુજે, ક્યુંકિ બહોત શોર્ટ ટાઈમ મેં મેને સોચા ભી નહીં થા કે મેં એસા કુછ પરફોર્મ કરુંગા કેનવસ પે જાકે, બટ ધેન મેં સોચા આય હૈ તો કુછ તો કરના પડેગા, કુછ તો લેકે જાઉંગા. સિર્ફ 6 લાખ વ્યૂ. નેક્સ્ટ વિડીયો મારો વિડીયો હતો ગુજરાતી ભાષા. આ બીટ જે છે મેં વર્ષના શરૂઆતમાં ટ્રાય કરવાનું શરૂ કરેલું એમ, અને બહુ જ વાયરલ ગયો. આઈ એમ પ્રીટી મચ સરપ્રાઇઝ, ઘણા બધા લોકો મને બહારથી જે મારા સ્કૂલના મિત્રો હતા જે લોકો સાથે 10 વર્ષથી વાત નથી કરી, એવા સ્કૂલના મિત્રો મને વિડીયો મોકલી રહ્યા, તારો વિડીયો જોયો યાર બહુ ફની છે, બહુ મસ્ત છે, અમેરિકા ક્યારે આવે છે, આઈને ગયો, તમે લોકો શો જોવાના હતા. લાઈક આજે મેં બીટ કાઢ્યો આ ફેમિલી વાળો જે ગીર ફોરેસ્ટ વાળો ને, આઈ વોઝ ડુઈંગ ધ સેમ બીટ, એક કોર્પોરેટ ચાલતું હતું તેની અંદર, તો ડીલર્સ હતા ત્યાં આગળ, એટલે આઈ વોઝ પરફોર્મિંગ મારો એ જ રૂટીન સેટ જે તમે લોકો જોયો છે કર્યો ને, એકદમથી એક વ્યક્તિ સ્ટેજ પર આવ્યો અને આમ મા બાપ પર જોક ના કરશો એ ભગવાન કહેવાય. હે પણ મારું સર આખું 20 મિનિટ એ જ છે સર, તમે કહી દો સેના લિસ્ટ બનાવીને આલો મને, મારે સેના પર જોક કરવાના, મા બાપ પર નહીં ચાલે, પક્ષીઓ પર નહીં, ગીર ફોરેસ્ટ પર નહીં, અંતાક્ષરી પર નહીં. એટલે આઈ ડોન્ટ નો વોટ વી આર સપોઝ ટુ, વી કાન્ટ જોક અબાઉટ પોલિટિક્સ, વી કાન્ટ જોક અબાઉટ રિલિજન, વી કાન્ટ જોક અબાઉટ અવર ઓન પેરેન્ટ્સ. સો લાઈક એમાં અડધા જોક મારા બાપાએ મને આપેલા સામેથી, કે આવું નતું થયું પણ તું અલગ મને મારા મગજમાં બહુ ફની છે. એ રાખલા ઓનલાઈન જનતા માટે અમે રિલીઝ કરેલો. તમે જોયો છે વિડીયો, ક્યાં વાત હે,
હું ત્યારે જસ્ટ અમેરિકાથી પાછો આવેલો અને હું રાતના વિડીયોઝ જોતો હતો ટેલિવિઝન ઉપર જે લોકો મૂકતા હતા દૂરદર્શન અને ઘણી બધી અલગ અલગ ચેનલ ઉપર પ્રોગ્રામ્સ આવતા હતા અને ગુજરાતી ચેનલ ઉપર ત્યારે ફોક પ્રોગ્રામ્સ આવતા હતા જેમાં સંસ્કૃતિ સંગીત ગીત સંગીત બધું આવતું જે મને બહુ જ ગમતું હતું બિકોઝ ઇટ વોઝ વન્ડરફુલ અને એ બધું આવતું લોક ડાયરો અને એવું બધું આવતું હતું અને પછી એ લોકોએ આ કુકરી શો ચાલુ કર્યું ધીમે ધીમે એ લોકો આમ પહેલાં 11-12 એક વાગ્યા સુધી આવતા હતા અને પછી એ લોકોએ ટેક ઓવર કરીને એક વાગ્યું એટલે એ દેટ વોઝ અ રેન્ટ Against all of it. It is just my angst against all those shows. એટલે એ થયેલું. આ મેં કીધું ને. Really appreciate you for performing such dark jokes on your bar. I know it's just an act, but I think it had to be difficult for you. Or I don't know if it is me. વાહ પુનિત જોશી. Dark jokes એ મને ને ચિરાયુને બહુ જ ગમે છે. In fact, અમે જે ઇન્ટરનલી ડાર્ક જોક્સ કરતા હોઈએ છે એ અગર કદાચ અમે પબ્લિક માં કરીએ તો અમે જેલ માં હોઈએ. બા જોક એક્ચ્યુઅલી બા જીવતા હતા ત્યારનો કરું છું તો એમને તો ગમતો જ હતો સો થેન્ક યુ. સરકાર ગીર ટુરિઝમ ને પ્રમોટ કરવા માટે આટલો ખર્ચી કરે છે અને તારા જેવા વયે થી પાણી ફેરવે છે. સરકાર શિક્ષા પણ આપે છે, શિક્ષણ પ્રાથમિક જે લેવું જોઈએ તારે. પંડ્યા મહેશ્વરીએ દીપના વિડીયો માટે કીધું, ધીસ હેલ્પ્સ મી ઇન ડીલિંગ વિથ ડિપ્રેશન, વિડીયોઝ આર ગુડ ટુ ગેટ આઉટ ઓફ ઇટ સ્માઇલિંગ. સચિન સાંભળી લેજે બોસ, તુમલા તુમા ઐકલા ના મુંબઈ મધી ઐકા એવું ટાક. થેન્ક યુ મહેશ્વરી, જાણવા માટે કે જોક્સ નો એક્ચ્યુઅલ યુઝ શું હોય હસવાનો. સો યસ, થેન્ક યુ સો મચ. નેક્સ્ટ એ અભિષેક ગર્ગ ઓન ચિરાયુઝ બાગબાન વિડીયો. I have heard this set in Hindi. Are you the same guy or is it just copied? Matlab content copy hoga, aadmi kaise copy karenge pura ke pura? To aane Hindi par kar rahe comment. Tune Hindi pe Gujarati par. Gujarati par kiya ke Hindi mein maine. Hindi join aan pachi lakhe ke koi tamaru copy kare ra dekhai bhi tama jao naam hi bahut se bra. Next comment se 2.04 Gujjus par Vikram Regar ni. And you are talking about budget. You are talking about physics. Dasvi fail Gujju. Mujhe pata hai tum log tumhari degree kahan se laye ho. Ame Radhni sahib na bahu mota fan chhe. Ane aa dasmi fail nahi party bahu bhaneli ghaneli chhe. Aki company chalave chhe. Ane ekla hathe chalave chhe. Etle ame logo aa mangadi lagadiye chhe vachche vachche. Na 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 badha chhe. He is running this company successfully from past 11 years. Making a lot of videos. And he is far more funnier than you. The point is કે સોશિયલ મીડિયા રજની અને રજનીકાંત અને અમિતાભ બચ્ચન ને દિલીપ કુમાર ને દેવાનંદ આ લોકો લેજેન્ડ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે એ લોકોના ટાઈમ પર સોશિયલ મીડિયા નહોતું. બાકી તો આજની તારીખમાં કોઈ લેજેન્ડ બનીને બતાય ને નેક્સ્ટ 10-15 વર્ષમાં તો હું એના પર જોક લખીશ. હા, ઇટ અપીયર્ડ એઝ ઇફ આઈ એમ વોચિંગ અ સ્ટેન્ડ અપ ઓફ કુનાલ કામરા ઓર વરુણ ગ્રોવર બીકોઝ ઓફ ધ ન્યૂઝ ચેનલ ઇનપુટ્સ. Still awesome comedy by Hemang Joshi. So yes, definitely it's a unique format. એટલે કુનાલ કામરા અને વરુણ ગ્રોવર એ ફોર્મેટ નથી કરતા, ઘણા અંગ્રેજી વેસ્ટર્ન સ્ટેન્ડઅપ કોમેડિયન વર્ષોથી આ ફોર્મેટ કરે છે. સો ઇટ્સ અ ફોર્મેટ. આરિઝ ઇઝ વન ગાય જેને 2018માં ઇફ આઈ એમ નોટ મિસ્ટેકન ધીસ ઇઝ હિન્દુસ્તાન તો ઇન્ડિયા હોતું અને કીકી ચાલે એટલે જે દેશના તડકતા ભડકતા ટોપિક્સ છે એના વિશે કોમેડીની દ્વારા રજૂઆત કરી છે. સો યસ, એન્ડ આઈ વિલ બી રીલી ઓનેસ્ટ, કુનાલ કામરા ઇઝ વન ઓફ માય ફેવરિટ કોમેડિયન્સ ઇન ઇન્ડિયા. એન્ડ ઉસકા જો ડીમોનેટાઇઝેશન વાલા વિડિયો થા સ્ટેન્ડ અપ તો નહીં થા, બટ ઇટ વોઝ અ ડિફરન્ટ ફોર્મેટ. આઈ ડીડ સ્ટડી ધેટ વિડિયો બીકોઝ ઇફ યુ હેવ એક તો અચ્છા દોસ્ત ભી હે અપના, તો ઇફ યુ હેવ સમબડી જિસને જિસ હિન્દુસ્તાન ભી શેર કિયા અપના વિડિયો, ઇફ યુ હેવ સમબડી જો અચ્છા ઇન્ફ્લુઅન્સ હે, અચ્છા રેફરન્સ હે આપકે લિયે, તો ડેફિનેટલી સ્ટડી કરના ચાહિયે. દેટ્સ હાઉ યુ મેક યોર વિડિયો બેટર. 2.04 गुज्जूस पर अंकित शर्मा ने कमेंट, तुम लोगों को हॉलीवुड में कुछ भी चुतियापा करे वो अच्छा लगता है, अगर यही मूवी हॉलीवुड वॉक ने बनाई होती तो ओह क्या कॉन्सेप्ट है. बेस माइले आ चालू हॉलीवुड थी थयो. इंटरस्टेलर फॉर गुज्जूस की जगह पतारी फेरवी छे. द फर्स्ट मूवी रिव्यू दैट आई हैव डन એ તમે ક્રિસ્ટોફર નોલન ના ફેન હો તો તમે ભી ઓફેન્ડ થઈ જાવ, પણ ક્રિસ્ટોફર નોલન ના ફેન્સ થોડા સ્માર્ટ છે એટલા માટે એ લોકો ઓફેન્ડ નતા થયા. એન્ડ દે ટુક ઇટ ઇન ધ રાઈટ સ્ટ્રાઇડ. અને સાચી વાત કહું ને તો હોલિવૂડ પિક્ચરમાં આજની તારીખમાં બી હંબક વસ્તુ દેખાડે છે, બટ નરેશન નામની વસ્તુ હોય જેમાં બિલીવેબલ થઈ શકે છે. નિશિતે લખ્યું છે ઓજસના કુકરી વિડીયો પર, ગુજરાતી જોક્સની મજા જ અલગ છે.
અને ઓજસ ભાઈ તમારી કમાન્ડ ઓવર ગુજરાતી એન્ડ ઓબ્ઝર્વેશન ઇઝ અપ ટુ અનધર લેવલ. વોટ એન એક્ઝિલરેટિંગ પરફોર્મન્સ. હૃદયમાં આંખમાં હૃદય વાળો સ્માઈલી અને એક હૃદયનો સ્માઈલી. પણ મારે ખાલી એક વસ્તુ કહેવા જેવી છે કે અમારા ટીમમાં સૌથી વધારે ટેલેન્ટેડ લેંગ્વેજ માટે કોઈ પણ કહેવાય તો એ ઓજસ રાવલ છે. સાઇન લેંગ્વેજમાં ગ્રામર મિસ્ટેક કાઢે હવે. નેક્સ્ટ રોસની લાઈન લખી લીધી. થેન્ક યુ સો વેરી મચ. આ વર્ષે અમારા ટોર્સ છે, ઘણા બધા શોઝ છે, તો ડેફિનેટલી બધી ડિટેલ્સ ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. વેરી સૂન ટિકિટ્સ અમુકની લાઈવ થઈ ગઈ છે, અમુકની લાઈવ થઈ જશે. સો થેન્ક યુ સો વેરી મચ. અને પ્લીઝ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ ધ કોમેડી ફેક્ટરી. એન્ડ બાય ધ કોમેડી ફેક્ટરી મર્ચન્ડાઇઝ. મર્ચન્ડાઇઝ લેવાનું ભૂલશો નહીં. creativeideas.store. થેન્ક યુ સો વેરી મચ. 2019 ની તમને બધાને શુભકામના છે. ન્યુ યર હેપી. Do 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 do